અત્યારે મેં કહ્યું એમ આ બંને કંપનીઓ જે કોલ્ડ સિરપ બનાવે છે એ કોલ્ડ સિરપ એ બહારના રાજ્યોમાં એમને વેચાણ કરવા માટે બનાવ્યું હતું કે આપણા રાજ્યમાં પણ એનું વેચાણ થયું છે કે કેમ, અને થયું હોય તો તમામે તમામ જે કેમિસ્ટો છે એમની પાસેથી પરત રિકોલ કરવા માટેના આપણે આદેશો આપ્યા છે, અને સાથે આપણો એફડીસીએનો સ્ટાફ પણ એ પ્રત્યેક ઓન ધ કાઉન્ટર જઈ અને ચેક કરશે અને આ સૂચનાઓનો અમલ પૂરતો થાય એની ચિંતા કરી રહી છે. એને અત્યારે આપણે બાન કરી છે, પ્રતિબંધિત કરી છે.